હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું કેળાનું અથાણું બનાવીશું. જો આ કેળાને તમે આ રીતે આંચશો તો વર્ષો વર્ષ સુધી સાચવી શકશો. આમાં ક્યારેય ફૂગ નહીં આવે કે તમારા કેળા છે એ પોચા પણ નહીં પડે. તો એના માટે આપણે અત્યારે આ કેળા લીધા છે એ એકદમ કેળા છે કડક હોય છે. તો આ કેળાને આપણે કઈ રીતે સાચવવા, ઇવન તમારા પાસે કેરી લીંબુ ના હોય તો પણ તમે કઈ રીતે બનાવી શકો છો એ જો. તેના માટે અત્યારે મેં સૌથી પહેલાં કેળા લીધા છે. કેળાને જોઈ લેવાના અને સાફ કરી લેવાના. જો એમાંથી કોઈ ખરાબ કે હોય તો એ કાઢી નાખવાના છે આપણે. હવે એક મોટા વાસણમાં કેળાને ડૂબે એટલું પાણી લેવાનું છે અને આ કેળાને આપણે સરસથી ચોખ્ખા કરી અને ધોઈ નાખવાના છે. આ છે ડ્રાય જે જગ્યા હોય જ્યાં ડાખરા અને બાવળ એવું બધું ઉગે ત્યાં કેળા થતા હોય છે, સૂકી જમીનમાં. એટલે આમાં કચરો ને વધારે હોય છે. તમે જોઈ શકો છો કે આમાંથી પાણી ગંદુ નીકળ્યું છે, એ આપણે કાઢી નાખવાનું છે. ફરીવાર આપણે પાછું એની અંદર પાણી લેવાનું છે અને ફરીથી આ કેળાને સરસથી ધોઈ અને સાફ કરવાના છે. આ રીતે 3 થી 4 વખત પાણી લઈ લેવાનું છે અને આ બધા જ કેળાને સરસ આપણે ધોઈ અને સાફ કરી નાખવાના છે. આ કેળાનું અથાણું ખાવાના ફાયદા અનેક છે. તમારે આયર્ન ડેફિશિયન્સી હોય કે લોહી ઓછું હોય તો એ લોકો આ ખાઈ શકે છે. પેટના રોગોમાં આ ખૂબ જ ગુણકારી છે. સાંધાના દુખાવામાં, ઇવન ડાયાબિટીસ માટે તો આ વરદાનરૂપ છે. આ રેગ્યુલર આનું સેવન કરવાથી ડાયાબિટીસ પણ સાવ છે એ લેવલમાં આવી જશે. જે ડાયાબિટીક પેશન્ટ હોય એ લોકોને આનાથી ઘણો ફાયદો થશે. આના ઉપરાંત આમાંથી વિટામિન A, B, C ઘણા જ વિટામિન્સ મળે છે અને અત્યારે આ સિઝનમાં ભરપૂર આવે ત્યારે આપણે આને આખું વરસ માટે સ્ટોર કરી દેવાના. હવે આપણે 3 થી 4 વખત એને ધોઈ લીધું છે અને હવે એક બીજી તપેલીમાં ચોખ્ખું પાણી ભરી લીધું છે. એની અંદર આ બધા જ કેળાને આપણે લઈ લેવાના છે. હવે આ કેળાને આપણે આની અંદર પલાળી અને આને રહેવા દેવાના છે. તો આને આપણે 3 દિવસ જેવા પલાળવાના છે, પણ આની અંદરથી 6 થી 8 કલાક થાય એટલે આ પાણી આપણે ચેન્જ કરી નાખવાનું છે. તો અત્યારે આપણે એને રાખી દઈશું અને જો તમને આ દાંડી મોટી લાગે તો તમારે એમાંથી અડધી કટ કરવી હોય તો કરી પણ શકો છો, પણ મેં અત્યારે નથી કરી, એમનેમ જ રાખીશું. અને જો આને હવે 6 કલાક માટે આપણે એમનેમ જ પલાળી અને રહેવા દઈશું. 6-7 કલાક પછી આપણા કેળા છે આ રીતે તૈયાર થયા હશે. એની ઉપર છે એનું પાણી છે જોઈ શકો છો તમે, એનો કલર બદલાઈ ગયો છે. આ છે કેળા એ કડવા હોય છે એટલે એની કડવાશ પાણીમાં જશે અને એ થોડા સોફ્ટ થશે. એટલે આવી રીતે આને પાણી બદલી 3 થી 4 વાર બદલવાનું છે અને 3 દિવસ જેવા એને પલાળવાના છે. ફરીથી આપણે જે પાણી હતું એ કાઢી અને બીજું તાજું પાણી ભરી દઈશું. આ પ્રોસેસ પણ આપણે 3 વાર કરવાની છે, 3 થી 4 વાર. પહેલાં તો મોટા જે કાચની મોટી ચિનાઈ માટીની બરણી આવતી એની અંદર આ ખૂબ જ પ્રમાણમાં બરણી ભરીને સ્ટોર કરતા ને ઉપર જે નદીમાંથી મોટા પથ્થર આવે એ દબાવીને આની ઉપર મૂકી રાખતા હતા. જો આપણા કેળા છે એ સરસ થોડા સોફ્ટ થયા છે, એકદમ કડક હોય છે એટલે અત્યારે 3 દિવસ માટે કર્યા તો આટલા સોફ્ટ થયા છે. હવે આપણે આ પાણી છે એ કાઢી નાખવાનું છે અને હવે એમાંથી આપણે અથાણું બનાવીશું, એને આથીશું. હવે તો આથવા માટે મેં અત્યારે એક એરટાઇટ કાચની બોટલ લીધી છે અને આ બરણીને સરસ ધોઈ ચોખ્ખી કરી અને તડકામાં એને તપાવી લીધી છે. ત્યાર પછી આપણે એની અંદર પાણી લેશું. આ પાણીની અંદર આપણે મીઠું લેવાનું છે, 1 મોટી ચમચી જેટલું મીઠું લેવાનું છે અને આની અંદર હળદર લેવાની છે.
પોણી ચમચી જેટલી આની અંદર આપણે હળદર લેશું. ને ખટાશ માટે આપણે 2-3 રીતે કરી શકીએ છીએ. બધી જ રીત અત્યારે હું તમને આમાં બતાડીશ. હળદર મીઠું આપણે લઈ લીધા છે. હવે આની અંદર ખાટું પાણી લીધું છે. તમે અત્યારે કેરીનું ખાટું પાણી લીધું છે, જે આપણે અથાણું કે છુંદો બનાવીએ અને કેરીને હળદર મીઠાવાળી કરી અને જે પાણી નીકળે એ તમારા પાસે હોય તો એ લેવાનું. મારી પાસે નહોતું એટલા માટે મેં શું કર્યું, કેરીના જે ટુકડા આવે નાના નાના ટુકડા કરી એમાં હળદર મીઠું નાખી અને એને 4 થી 5 કલાક માટે રહેવા દીધું, કે જેથી એમાંથી પાણી છૂટી ગયું. એટલે એ પાણી મેં આની અંદર લઈ લીધું છે. અથવા તમારી પાસે એ પણ ના હોય તો લીંબુ દરેક ઘરે હોય જ છે, એ લઈ શકો છો. અને હજી ત્રીજી પણ રીત છે, એ આગળ હું કહીશ. હવે આ કેરીના કટકા હતા, એને મેં આ રીતે એમાં ટુકડા કરી એનું પાણી હળદર મીઠાવાળા કરીને એમને જ રહેવા દેવાના. એનું પાણી જે છૂટ્યું એમાં લઈ લીધું છે. અને હજી આ કેરીના ટુકડા છે એ પણ આપણે આમાં લઈ લેશું, કે જેથી થોડી ઘણી પણ ખટાશ ઓછી હોય તો એ કેરીના કટકાથી આવી જશે. હવે આમાં જે આપણા કેળા છે એ લઈ લેવાના છે. હવે આપણા જે કેરીના કટકા છે એ પણ લઈ લઈશું. અને જ્યારે અથાણું અથાય ત્યારે આપણે ખાવામાં સાથે કેરીના કટકા પણ આવશે તો એ ખાવાની મજા આવશે. થોડા મેં 2 ચમચી જેટલા આ કેરીના ટુકડા પણ લીધા છે. તમે આની જગ્યાએ લીંબુની ચીર કે ટુકડા કરીને એ પણ લઈ શકો છો. હવે આ બધા જ કેળા ડૂબી જાય એટલું બરણી ભરી દેવાની છે પાણીથી. જે રેગ્યુલર પાણી હોય છે સાદું, એ જ પાણીથી ભરી દેવાની છે. અને આને એક વખત બધું જ આ નીચેથી હલાવી લેવાનું છે. જે ખાટું પાણીનો ભાગ છે એ બધું જ સરસ હલાવી લેવાનું છે. હવે જો તમારી પાસે કેરી લીંબુ કંઈ જ ના હોય તો જે વ્હાઈટ વિનેગર આવે છે, આપણે જે ચાઇનીઝ બનાવતી વખતે ઉપયોગ કરતા હોય એ વ્હાઈટ વિનેગર પણ તમે લઈ શકો છો. અત્યારે જો આપણે આ રીતનું, હવે આને આ બરણીને એરટાઈટ બરણી છે એની અંદર આ કેળા આ રીતે આથી દીધા છે, આને મૂકી દેવાના છે. 4 દિવસ પછી આ કેળા છે એ સરસ ખાવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. જ્યારે ખાવા હોય ત્યારે એને ચમચીથી બધા જ કેળા જેટલા ખાવા હોય એટલા કાઢી લેવાના અને એને એમનેમ જ ડાયરેક્ટ તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો, કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.